નમસ્કાર મિત્રો, હું છું સોનલ ગોડિયા અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, જે ટેટની એક્ઝામની તૈયારીઓ છે, ભરતીની પ્રક્રિયા જે ગઈ એ તો હજી વાત છે, પણ જે ફોર્મ ભરવાના ચાલુ છે તો ફોર્મ ભરવામાં જે ડોક્યુમેન્ટ માંગતા હોય આ તે, તો એમાં મને કમેન્ટ આવેલી છે અને આ કમેન્ટ મને ઘણી આવેલી છે. આ એક જ કમેન્ટ મને વારે વખતે આવેલી છે, એટલે મને થયું કે ચલો આના ઉપર એક વિડીયો બનાવવો પડશે. કારણ કે જે મિત્રોને ખ્યાલ નથી કે જે આ ડોક્યુમેન્ટ છે એની ક્યારે જરૂર પડશે. ડોક્યુમેન્ટ કયું છે તો CCC, એટલે કે જે ત્રિપલ સી નું એક જે સર્ટી છે. તો વાત એ છે કે એની જરૂર પડે છે ક્યારે, તો આજે હું તમને એ જ સમજાવવાની છું કે જે આ CCC એટલે કે ત્રિપલ સી નું જે સર્ટી છે એની જરૂર ક્યારે પડે છે. હવે આજે મેઇન પોઈન્ટ છે કે ભરતી જયારે થાય છે, તમે પાસ કરી લો અને ભરતી થાય છે, તો એમાં CCC ની જરૂર છે કે નહીં, એના સર્ટી ની જરૂર છે કે નહીં. ઓકે, તો હવે એ જ આપણે વાત કરવાની છે કે જરૂર છે કે નહીં. હવે જયારે તમે ભરતી ફોર્મ ભરો છો ત્યારે CCC ની જરૂર નથી. કારણ કે આ જે પ્રશ્ન છે ને મારી સાથે પણ થયેલો છે, એટલે મને ખ્યાલ છે કે આજે અમુક જે ક્યાં કટકતું હોય ને આપણને, તો આપણને બહુ એમ થાય કે શું થશે પછી, ભરતીમાં તકલીફ નહીં પડે ને. તો જયારે ભરતી તમે પરીક્ષાનું ફોર્મ ભરો છો ત્યારે પણ આની જરૂર નથી, જયારે ભરતીનું ફોર્મ ભરવાનું આવે છે ત્યારે પણ આની જરૂર નથી, અને જયારે ભરતી થાય છે ત્યારે પણ આની જરૂર નથી. તો હવે તમને એમ થશે કે ક્યાંય જરૂર જ નથી તો CCC કરવાનું ક્યારે. તો હવે CCC એટલે કે ત્રિપલ સી ની આપણે એક્ઝામ છે કમ્પ્યુટર વાળી, એ ક્યારે પાસ કરવાની, તો કે તમે જયારે ભરતી થઈ જાય, તમારી નોકરીમાં તમે લાગી જાઓ, અને તમારી નોકરીમાં લાગ્યા પછીના 5 વર્ષ સુધીમાં, એટલે કે તમે જયારે લાગો છો ત્યારથી, એટલે કે 1 થી 5 યર્સ, 5 વર્ષ સુધી તમને એ ગાળો આપે છે CCC પાસ કરવાનો. 5 વર્ષે જયારે તમે ફૂલમાં આવો છો ત્યારે તમારે આ જે સર્ટી છે એને એડ કરવાનું હોય છે. ઓકે, એક આ છે અને એક હિન્દી પરીક્ષાનું છે, તો એના બી નેક્સ્ટ આપણે વિડીયો બનાવી નાખશું. જે આ CCC ની એક્ઝામ છે એનું ક્લિયર કરી દઈએ, કારણ કે હિન્દીનું તો બહુ લાંબુ થશે વિડીયો, કારણ કે એનું ક્યારે પાસ કરવા તે એની બધી પ્રોસેસ છે. તો 1 થી 5 વર્ષ સુધીમાં તમે ચાલુ નોકરીમાં ગમે ત્યારે CCC પાસ કરી શકો છો, પણ એની જયારે તમે એક્ઝામ આપવા જાઓ છો ત્યારે તમારી જે રજા છે એને CL મૂકવી પડે છે. તમારી રજા ગણાય છે, તમારી જે આપણે કામ કારકુની જે કામ છે એની, એ કામથી તમારી રજા છે એ નથી ગણાતી, ચાલુ સ્કૂલ ગણાતી નથી, એ રજામાં જે તમારે CL મૂકવી પડે છે, અને CL મૂકી અને પછી તમારું જોબ જે આ CCC ની એક્ઝામ છે આપવા જવાનું હોય છે. આ એટલા માટે હું તમને કહું છું કારણ કે હું જયારે એક્ઝામ આપવા ગઈ હતી તો એક કન્ફ્યુઝન હતી કે આ રજા ગણાશે કે નહીં ગણાય, એટલે હું તમને કહી દઉં છું હવે કે જયારે હું CCC આપવા ગઈ હતી ત્યારે મારી રજા ગણાય છે, અને મારું જે સર્ટી છે એ બી આવી ગયું છે, મારે 5 વર્ષ પૂરા થાય એટલે આ જે સર્ટી છે જમા કરી દઈશ. 2019 ની ભરતી છે એટલે હજી 1 વર્ષ બાકી છે, 4th વર્ષ રનિંગ છે, એટલે તમારી સાથે હસતી રમતા બસ આ જ રીતે 4th વર્ષ ચાલે છે, ખબર ન પડી, અને 5મો વર્ષ બેસી જાય છે ખબર નહીં પડે. એવી જ ભગવાનને પ્રાર્થના છે કે તમે બધા ભાઈ નોકરીમાં લાગી જાઓ અને મારી જેમ ખુશખુશાલ રહો. વિડીયો ગમે તો જરૂર લાઈક કરતા જાઓ મિત્રો, કારણ કે લાઈક કરવામાં નથી કઈ પાવર બગડતો કે નથી તમારી એનર્જી બગડતી, પણ મને પ્રેરણા મળે છે કે હું વિડીયો બનાવું. તો લાઈક કરો, શેર કરો મિત્રો સાથે, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.